ઓકે એટલે આ રીતે જૂથનો જે ગુણધર્મ છે એમાં મેં કહ્યું કે ઘણું બધું કોમ્બિનેશન આવી શકે. એટલે ધારો કે આ ગુણાકારનો છે એના બદલે જો ભાગાકારનો આપણે નિયમ લાગુ પડવો હોય અને આને જો છેદમાં હું વાય રેસ ટુ થ્રી ની ઘાત એવી રીતે જો મૂકી દઉં તો આપણામાં શું ફેરફાર થશે કે આ જો આખાની માથે આ રીતે ઘાત મૂકી હોય તો આ વાયની માથે બે ગુણ્યા ત્રણ અને આ માઇનસ જો આપણે આ જે છેદમાં ત્રણ છે માઇનસ ત્રણ ગુણ્યા ત્રણ બરોબર. એટલે જો આ બરોબર સમજી લેવાનું કે આપણે આ જે છેદમાં છે એને અંશમાં લઈ ગયા, અહીંયા આપણે વાય છે તો એના જે એની જે ત્રણ ગુણ્યા ત્રણ જો છેદમાં રાખ્યા હોત, આપણે જો છેદમાં રાખીએ તો એ ઘન પૂર્ણાંક થાય, આવી રીતે પણ લખી શકીએ. પણ જો એને અંશમાં લઈ ગયા તો એની આ માઇનસ એવી રીતે કિંમત થઈ ગઈ. તો આ ફરીથી માઇનસ ટુ છે ને, આ માઇનસ ટુ નો માઇનસ ટુ ની માથે ત્રણ ની ઘાત છે. તો એટલે અહીંયા જયારે ઘાત એકી સંખ્યા હોય ને ત્યારે હંમેશા એનો જવાબમાં નેગેટિવ આવે. આ જે બે છે બેની, એટલે ટૂંકમાં આને આપણે પણ આ રીતે છૂટા પાડી શકીએ કે માઇનસ વન એની ઘાત અને બેની માથે ઘાત. આ માઇનસ બેની ત્રણની ઘાત છે અને આપણે આવી રીતે દર્શાવી શકીએ. તો માઇનસ વનને માથે જો એકીની ઘાત હોય તો એ માઇનસ વન જ થાય. જો માથે ચારની ઘાત હોત તો પ્લસ વન થાત, એકી અને બેકી સંખ્યાનો. એ આપણે આગળ શીખી ગયા છીએ. અને પછી અને બે ને ત્રણની ઘાત એટલે આઠ, એટલા માટે માઇનસ આઠ આપણે આવ્યા. અને પછી આ એક ને ત્રણની ઘાત એમ જ રહેશે અને વાયની માથે આ ત્રણ દુ છ અને માઇનસ છ માઇનસ નાઇન. તો આપણે એને છેદમાં લઈ શકીએ એટલે કે માઇનસ આઠ એક્સ ક્યુબ અને એના છેદમાં વાય રેસ ટુ આ થ્રી લઈ શકીએ. કારણ કે આ માઇનસ માઇનસ થ્રી થાય, છેદમાં લઉં તો એ પ્લસ થાય. એટલે આવી રીતે આપણે આ જે ગુણાકાર ભાગાકારના જે નિયમો છે એની સાથે સાથે આ જૂથનો નિયમ હવે ભળી ગયો કે જૂથના નિયમમાં જે આધાર છે એમાં એક કરતાં વધુ આધાર હોઈ શકે. જ્યારે એક કરતાં વધુ આધાર એટલે કે જુદા જુદા આધાર હોય તો એને બધા ઉપર જે ઘાત હોય એ જુદી જુદી લાગુ પડી શકે. અને એ રીતે આપણે આને આખા જે 23મા પાને જે બધા દાખલા છે એમાં ઘણા બધા એક્સ વાય અને આઈપા છે અને એના ઉપર જે ગુણાકારનો ભાગાકારનો ઘાતની ઘાતનો એ બધા જ નિયમો લાગુ પડ્યા છે. એટલે ઉદાહરણ 5મું છે એ બધાનું કોમ્બિનેશન થઈ ગયું છે. એટલે અહીંયા આપણે મૌરપ પહેલાંનું બધું સમજાણ પૂરું થાય. એટલે ટૂંકમાં અહીંયા આપણે શું શીખ્યા કે આ બધા ચારે ચાર ગુણધર્મો શીખ્યા અને અને ઘાતમાં આપણે માત્ર આ પહેલો જ ગણ લીધો અત્યાર સુધીનો કે એન કે પોઝિટિવ પૂર્ણાંક ઘન પૂર્ણાંક ધન પૂર્ણાંક સંખ્યા હોય એટલે સુધી જ આપણે લિમિટમાં બધા દાખલા ગણ્યા છે. એટલે મહાવરો પહેલો નું બધું અહીંયા ચર્ચા પૂરી થાય છે અને એમાં હવે આપણે બધા તમને જે ક્લાસમાં આપશું ત્યારે વિદ્યાર્થીના રોલ નંબર પ્રમાણે બધા જુદા જુદા નંબર બદલી જશે. એટલે આ બધા દાખલા તમારે જાતે ગણવાના આવશે. ચાલો આમાં કંઈ હવે એડ કરવાનું છે? ઓકે તો યા તો ઓકે.